ડેસ્ટિનેશન પબ્લિકેશન તમને બુક્સ, પ્રોપર બુક્સ પ્રોવાઈડ કરે છે, જેમાં એક્ઝામ ઓરિએન્ટેડ વસ્તુ આવે છે, ઇઝી લેંગ્વેજ હોય છે, પરીક્ષાલક્ષી બુક છે. તો આ બુક ડેસ્ટિનેશન પબ્લિકેશન તમને પ્રોવાઈડ કરે છે એકદમ રીઝનેબલ ભાવે. જો તમારા ગામમાં બુક ન મળતી હોય તો તમારા એડ્રેસ ઉપર ફ્રી હોમ ડિલિવરી પણ કરાવી આપે છે. ફ્રી ઓનલાઈન ક્લાસીસની પણ ફેસિલિટી આપે છે, જેમાં એક પણ પૈસો વિદ્યાર્થીઓ પે કરવાનો રહેતો નથી. ડેસ્ટિનેશન પબ્લિકેશન આટલું જ કરી શકે. બુક પરચેસ કરવાની જવાબદારી વિદ્યાર્થીની હોય, ફ્રી ઓનલાઈન ક્લાસીસ અટેન્ડ કરવાની જવાબદારી વિદ્યાર્થીની હોય, પેપર દેવા પણ વિદ્યાર્થીને જ જવાનું હોય. ત્યાં ડેસ્ટિનેશન પબ્લિકેશન તમને તમારા બદલે જઈ ન શકે. હાય, ફર્સ્ટ ઓફ ઓલ હેપી ન્યુ યર ટુ યુ ઓલ. હું વિશાલ રાડિયા, ફાઉન્ડર ઓફ ડેસ્ટિનેશન પબ્લિકેશન. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બીકોમ એમકોમ ની એક્ઝામ લઈ રહી છે ત્યારે ડેસ્ટિનેશન પબ્લિકેશને જે પ્રોમિસ આપેલી છે તે પ્રોમિસ ફૂલફિલ કરવાનો સમય આવી ચૂકેલ છે. યસ, તમે જે વિચારો છો બરાબર જ વિચારો છો. હું તમને એ જ કહેવા માંગુ છું કે ડેસ્ટિનેશન પબ્લિકેશન ફ્રી ઓનલાઈન ક્લાસીસનું આયોજન કરી રહી છે. બીકોમ અને એમકોમ બંને વિદ્યાર્થીઓને આ ફ્રી ઓનલાઈન ક્લાસીસનું આયોજન લાગુ પડે છે. ફ્રી ઓનલાઈન ક્લાસીસમાં અત્યાર સુધીમાં ઘણા બધા સ્ટુડન્ટ્સે રજીસ્ટ્રેશન કરાવેલ છે અને એ લોકોને પ્રોસેસ પણ ખ્યાલ છે કે શું કરવાનું છે. પણ જે સ્ટુડન્ટ્સ હજી એવા છે કે જેને ખ્યાલ જ નથી કે ફ્રી ઓનલાઈન ક્લાસીસમાં જોડાવું તો છે પણ એક્ઝેક્ટ પ્રોસેસ શું કરવાની ખ્યાલ નથી, તો એવા સ્ટુડન્ટ્સને એકવાર જણાવી દઈએ કે ફ્રી ઓનલાઈન ક્લાસીસમાં જોડાવા માટે માર્કેટની અંદર એક બુક આવે છે જેનું નામ છે ડેસ્ટિનેશન બુક. આ ડેસ્ટિનેશન બુક બીકોમ અને એમકોમ બંનેને લાગુ પડે છે. ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ બંને સબ્જેક્ટ માટે અવેલેબલ છે. બધા જ સબ્જેક્ટ્સ માટે પણ અવેલેબલ છે. એટલે ઘણા સબ્જેક્ટ એવા હોય કે જે સ્ટુડન્ટ્સને અમુક બુક્સ ક્યાંયથી અવેલેબલ ન થતી હોય, અમુક સબ્જેક્ટ્સ અવેલેબલ નથી થતા, તેની પણ ડેસ્ટિનેશન બુક તો અવેલેબલ છે જ. તો વિદ્યાર્થીઓને જણાવી દઈએ કે ડેસ્ટિનેશનની લેટેસ્ટમાં લેટેસ્ટ બુક પરચેસ કરવાની રહેશે માર્કેટમાંથી. આ બુકની અંદર એક ફોર્મ આપેલું છે, તે ફોર્મ બ્લુ કલરની પેનથી ભરવાનું રહેશે અને બુકની અંદર નંબર આપેલા છે 9033999799. આ નંબર પર ફોર્મનો ક્લીન ફોટો વોટ્સઅપ કરવાનો રહેશે. વિદ્યાર્થીએ ખાલી આટલું જ કરવાનું છે. વિદ્યાર્થી જો આટલું કરશે તો વિદ્યાર્થી તરફથી જે કંઈ પ્રોસેસ છે એ પ્રોસેસ પૂરી થઈ જશે. બાકીનું પછીનું જે કામ છે તે ડેસ્ટિનેશન પબ્લિકેશનનું છે અને ડેસ્ટિનેશન પબ્લિકેશન વિદ્યાર્થીઓનો કોન્ટેક્ટ કરશે અને આખી પ્રોસેસ સમજાવવામાં આવશે. તો હવે શું કરવાનું? વિદ્યાર્થીએ ખાલી આટલું જ કરવાનું છે કે માર્કેટમાંથી ડેસ્ટિનેશનની લેટેસ્ટ બુક પરચેસ કરવાની રહેશે. લાસ્ટ એડિશન જે હશે તે જ પરચેસ કરવાની રહેશે. એની અંદર ફોર્મ આપેલું છે તે ફોર્મ ભરી બ્લુ કલરની પેનથી ભરવાનું અને આપેલ નંબર 9033999799 પર ફોટો વોટ્સઅપ કરવાનો રહેશે. જે ગામ અમુક ગામ એવા છે કે જે ગામની અંદર આ ડેસ્ટિનેશન બુક અવેલેબલ નથી હોતી, તો આવા વિદ્યાર્થીઓએ 9033999799 પર કોન્ટેક્ટ કરવાનો રહેશે અને તેમને ડેસ્ટિનેશન પબ્લિકેશન દ્વારા ફ્રી હોમ ડિલિવરીની ફેસિલિટી પણ આપવામાં આવે છે. ડેસ્ટિનેશન પબ્લિકેશન તમને બુક્સ, પ્રોપર બુક્સ પ્રોવાઈડ કરે છે, જેમાં એક્ઝામ ઓરિએન્ટેડ વસ્તુ આવે છે, ઇઝી લેંગ્વેજ હોય છે, પરીક્ષાલક્ષી બુક છે. તો આ બુક ડેસ્ટિનેશન પબ્લિકેશન તમને પ્રોવાઈડ કરે છે એકદમ રીઝનેબલ ભાવે. જો તમારા ગામમાં બુક ન મળતી હોય તો તમારા એડ્રેસ ઉપર ફ્રી હોમ ડિલિવરી પણ કરાવી આપે છે. ફ્રી
ઓનલાઈન ક્લાસીસની પણ ફેસિલિટી આપે છે, જેમાં એક પણ પૈસો વિદ્યાર્થીઓ પે કરવાનો રહેતો નથી. ડેસ્ટિનેશન પબ્લિકેશન આટલું જ કરી શકે. બુક પરચેસ કરવાની જવાબદારી વિદ્યાર્થીની હોય. ફ્રી ઓનલાઈન ક્લાસીસ અટેન્ડ કરવાની જવાબદારી વિદ્યાર્થીની હોય. પેપર દેવા પણ વિદ્યાર્થીને જ જવાનું હોય. ત્યાં ડેસ્ટિનેશન પબ્લિકેશન તમને તમારા બદલે જઈ ન શકે. અત્યાર સુધીમાં તો ફ્રી ઓનલાઈન ક્લાસીસનો હજારો વિદ્યાર્થીઓએ બેનિફિટ લીધેલો છે. એટલું જ નહીં, બેસ્ટ રિઝલ્ટ મળે છે એવરી સેમ. દરેક સેમેસ્ટરની અંદર બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ વિદ્યાર્થીને મળે છે. એટલું જ નહીં, તમે પાસ્ટ સ્ટુડન્ટ્સ તમારા કોઈ ફ્રેન્ડ હોય તો પૂછી શકો છો, ચકાસણી કરી શકો છો, ખાતરી કરી શકો છો કે યુનિવર્સિટીમાંથી આ ફ્રી ઓનલાઈન ક્લાસીસમાં ભણવાવાળા સ્ટુડન્ટ્સના રેન્ક પણ આવે છે. તમારા કોઈ ફ્રેન્ડ સર્કલ હોય તો તમે પૂછી શકો છો, કન્ફર્મ કરી લો, ચકાસણી થઈ જશે. આ ફ્રી ઓનલાઈન ક્લાસીસ 9th નવેમ્બરે શરૂ કરવામાં આવે છે. આ 9th નવેમ્બરે બીકોમ અને એમકોમ સેમ 3 ના ક્લાસીસ શરૂ થશે. સેમ 1 ના ક્લાસીસ થોડીક વાર છે, કારણ કે એક્ઝામ પણ સેમ 1 ની બાકી છે, પાછળ છે. એટલા માટે 9th નવેમ્બરે આપણે બીકોમ અને એમકોમ સેમેસ્ટર 3 ના ક્લાસીસ શરૂ કરી રહ્યા છીએ. આ બીકોમ નો ટાઈમ છે સાંજે 7:30 વાગે. સાંજે 7:30 વાગે કરવેર આયોજન નામનો જે સબ્જેક્ટ આવે છે, ટેક્સ પ્લાનિંગ નામનો સબ્જેક્ટ છે, ત્યાંથી આપણે શરૂઆત કરીશું. એમકોમ નો ટાઈમ છે 8:30 8:30 o'clock. એમાં કમ્પલસરી અકાઉન્ટ થી શરૂઆત કરીશું. જે વિદ્યાર્થીએ અમુક વિદ્યાર્થી એવા છે, ખાસ કરીને બીકોમમાં, કારણ કે એમકોમમાં તો એ ટાઈપની સિસ્ટમ છે નહીં આપણે, એટલે બીકોમ ની અંદર અમુક વિદ્યાર્થી એવા છે, કારણ કે બીકોમ ની અંદર ઘણા બધા સબ્જેક્ટ આવે છે, અને આટલા બધા સબ્જેક્ટ્સ આવવાના કારણે અમુક વિદ્યાર્થીઓ એવા છે કે જેને અમુક સબ્જેક્ટના જ ફોર્મ આપેલા છે, એટલે કે વોટ્સઅપ કરેલા છે, એના ફોટા વોટ્સઅપ થ્રુ મોકલેલા છે. તો એ ટાઈપના વિદ્યાર્થીઓ જે છે કે જેના બધા આખા સેટના ફોર્મ મોકલેલા નથી, અમુક સબ્જેક્ટના જ મોકલેલા છે, એઓને ખાસ જણાવી દઈએ કે લેક્ચર્સ અટેન્ડ, ક્લાસ ક્યારથી શરૂ થશે એ અમે તમને ઇન્ફોર્મ કરી દીધું છે. 9th નવેમ્બર ટાઈમ પણ આપી દીધો છે 7:30 o'clock, 7:30 વાગ્યાનો. 9th નવેમ્બરે 7:30 વાગે પેલો એક જ લેક્ચર લેવામાં આવશે. પછીનો ટાઈમ અમે ઈ લેક્ચર દરમિયાન જણાવશું કે નેક્સ્ટ ડે કયો ટાઈમ છે. ઇવનિંગ સેશન જ છે. 7:30 ની જગ્યાએ 6:30 હોઈ શકે, 6 હોઈ શકે, 6:30 હોઈ શકે, 6 o'clock, 6:30 o'clock, એ રીતના હોય. પણ સબ્જેક્ટ અને ટાઈમ અમે પહેલા લેક્ચરમાં, બીજો લેક્ચર ક્યારે છે, શું છે, એ પહેલા લેક્ચરમાં ઇન્ફોર્મ કરશું. સેકન્ડ લેક્ચરમાં થર્ડ લેક્ચરનું ઇન્ફોર્મ કરશું, થર્ડમાં ફોર્થ લેક્ચરનું ઇન્ફોર્મ કરશું. એનો મિનિંગ એમ થાય કે જે વિદ્યાર્થીઓએ અમુક સબ્જેક્ટના જ ફોર્મ ભરેલા છે એ વિદ્યાર્થીઓને અહીંયા પ્રોબ્લેમ થાય. સપોઝ ટેક્સ પ્લાનિંગથી આપણે શરૂ કરીએ છીએ, અમુક સ્ટુડન્ટ્સ એવા છે જેને ટેક્સ પ્લાનિંગનું જ ફોર્મ નથી ભરેલું, તો એ લોકોને નેક્સ્ટ લેક્ચર ક્યારે છે, કયા સબ્જેક્ટનો છે, એની માહિતી ન મળે. કારણ કે ટેક્સ પ્લાનિંગમાં તો ટેક્સ પ્લાનિંગ વાળા જ સ્ટુડન્ટ્સ હશે કે જેને ટેક્સ પ્લાનિંગનું ફોર્મ ભરેલું છે, એ જ સ્ટુડન્ટ્સ હશે. અને એ કઈ રીતના લેક્ચર એટેન્ડ કરવો એ એને પર્સનલ વોટ્સઅપ થ્રુ જ અમે જાણ કરી દેશું કે આ જ રીતના તમારે લેક્ચર એટેન્ડ કરવાનો છે, આ પ્રોસેસ એપ્લાય કરવાની છે. એનો મિનિંગ એમ થશે કે જે સ્ટુડન્ટે આખા સેટનું ફોર્મ નથી ભરેલું, 1-2 સબ્જેક્ટ, એકાદ દો કાલે 1-2 કે 2-3 સબ્જેક્ટનું ફોર્મ ભરેલું છે, એવા સ્ટુડન્ટ્સને અહીંયા લેક્ચર અટેન્ડ કરવામાં પ્રોબ્લેમ થશે. અમે તમને ઇન્ફોર્મ કરી દીધું છે કે 9th નવેમ્બરથી રેગ્યુલર એક્ઝામ સુધી ક્લાસ ચાલુ જ રહેશે. ઇવન ડ્યુરિંગ એક્ઝામ પણ જરૂર પડશે તો પણ ક્લાસ કન્ટિન્યુ કરીશું. પણ પર્ટિક્યુલર અમે એક સ્ટુડન્ટ થ્રુ ન કહી શકીએ કે તમે ભાઈ આ સબ્જેક્ટનું ફોર્મ ભરેલું છે તો તમારે આ લેક્ચર, કારણ કે ઘણા બધા ફોર્મ આવતા હોય છે, તો દરેક સ્ટુડન્ટ્સનો પર્સનલ કોન્ટેક્ટ કરવાનો અમારા માટે પોસિબલ નથી. અમે અમારા સિસ્ટમ થ્રુ જ તમને ઇન્ફોર્મ કરતા હોય છે. સિસ્ટમમાં એકવાર ઇન્ફોર્મ કરી દઈએ, દરેક સ્ટુડન્ટ્સને મેસેજ પહોંચી જાય છે. આ અમારી સિસ્ટમ છે. એટલે પર્ટિક્યુલર કોઈ સ્ટુડન્ટ્સના મોબાઈલ કે વોટ્સઅપ નંબર થ્રુ અમે ઇન્ફોર્મ નથી કરી શકતા.
પણ અહીંયા સ્ટુડન્ટ્સની હવે જવાબદારી રહેશે, કારણ કે અમે લોકો તો દરેક સ્ટુડન્ટ્સ જેટલાને કોન્ટેક્ટ થાય છે એટલાનો અમે પર્સનલી કોન્ટેક્ટ કરીને જ કહીએ છીએ કે દરેક સબ્જેક્ટના ફોર્મ ભરો તો જ તમે સારા રિઝલ્ટ તમે અચીવ કરી શકશો. પણ જો તમે દરેક સબ્જેક્ટનું ફોર્મ ન ભરો તો તમને ખબર નહીં પડે કે તમારા સબ્જેક્ટના ક્લાસ ક્યારે આવી ગયા છે અને ક્યારે પૂરા થઈ ચૂકેલા છે. આ મેજર પ્રોબ્લેમ થશે. એટલે ડેસ્ટિનેશનનો આખો સેટ પરચેસ કરી દરેક સબ્જેક્ટના ફોર્મ મોકલવા સ્ટુડન્ટ માટે હિતાવહ છે. એ જવાબદારી વિદ્યાર્થીની પોતાની ગણાય. એમાં ડેસ્ટિનેશન પબ્લિકેશનની ટીમ કોઈ પણ રીતે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ રીતે જવાબદાર રહેશે નહીં. ટાઈમ મેનેજમેન્ટ આખી અમારી અલગથી ટીમ છે જે ટાઈમ મેનેજ કરતી હોય, એટલે અમે તમને એ પણ ઇન્ફોર્મ કરી શકીએ, કારણ કે એ ટાઈમ મેનેજમેન્ટની કામ જ ટીમનું કામ જ ટાઈમ મેનેજમેન્ટનું છે. તો એ જ ટીમને ખબર હોય કે કયો ટાઈમ, કયો સેશન, કયો લેક્ચર કયા વાગે છે, કયા સ્ટાન્ડર્ડને છે. કહેવાનો મિનિંગ એ છે કે 9th નવેમ્બર 7:30 o'clock ટેક્સ પ્લાનિંગ કરવેરા આયોજનનું આપણું પહેલું લેક્ચર બીકોમ સેમ 3 નું રહેશે. બંને લેંગ્વેજને લાગુ પડશે, ઇંગ્લિશ એઝ વેલ એઝ ગુજરાતી. સેમ વે એમકોમ સેમ 3 માં કમ્પલસરી એકાઉન્ટ 8:30 8:30 વાગે લાગુ પડે છે. લેક્ચરમાં કેવી રીતે જોઈન થવાનું કે પ્રોસેસ શું કરવાની એ અમે તમને તમે જે ફોર્મમાં જે વોટ્સઅપ નંબર લખેલા છે એના થ્રુ અમે તમને ઇન્ફોર્મ કરીશું. એટલે આ 9033997999 આ નંબર જેને સેવ કરેલો હશે એને જ મળશે, કારણ કે હમણાં જ તમે કીધું કે અમે આખી અમારી સિસ્ટમ 3 અમે વર્ક કરતા હોઈએ છીએ, પર્ટિક્યુલર સ્ટુડન્ટ્સ પાસે નથી જતા. એનો મિનિંગ એમ કે તમે સેવ કરેલા હશે તો તમને મળશે. જો નંબર જ આ સેવ ન કરો 9033997999 તો તમને એક્ઝેક્ટ ખ્યાલ જ નહીં આવે કે લેક્ચર મળે છે કે નહીં. અમે અહીંથી લેક્ચર મોકલી દઈશું પણ તમારા સુધી પહોંચશે જ નહીં. સિસ્ટમ થ્રુ જાતું એટલે થોડોક ટેકનિકલ રહે, તો તમારે એ નંબર સેવ કરવાના રહેશે. હજુ કોઈ સ્ટુડન્ટ એવા છે કે જેને ક્લાસ માટે દરેક સબ્જેક્ટના ફોર્મ નથી ભરેલા અને હજુ પણ ભરવા માંગતા હોય તો એના માટે હજુ પણ અમે આ ફેસિલિટી આપશું. એઝ અર્લી એઝ પોસિબલ, શક્ય હોય એટલી વહેલી તકે ફોર્મ ભરી વોટ્સઅપ કરી દો. નવી બુક જરૂરી છે ડેસ્ટિનેશનની, લેટેસ્ટ વર્ઝન. વિદ્યાર્થીના આ બાબતે હજુ કોઈ જો કંઈ પ્રોબ્લેમ હોય તો તેઓ 9033993997 પર વિશાલ સરનો કોન્ટેક્ટ કરી શકે છે. થેન્ક યુ.